ગુડ મોર્નિંગ એન્ડ વેલકમ ટુ jrc ક્લાસીસ. ચેપ્ટર નંબર 2 બહુપદીમાં આગળ વધીએ. અગાઉના લેક્ચરમાં આપણે પ્રમાણિત સ્વરૂપો વિશે ચર્ચા કરી. તો આજે ચર્ચા કરવાની છે એક અગત્યના ટોપિક એવો કે બહુપદીના શૂન્યોની સંખ્યા શોધવી. એટલે કે જો બહુપદીનું શૂન્ય એના વિશે આપણે થોડી માહિતી મેળવીએ કે માની લો કે આપણી પાસે કોઈ px છે, તો px = x + 1 આપેલું છે. તો અહીંયા બહુપદીનું શૂન્ય એટલે કે x ની એવી કિંમત, યાદ રાખજો, x ની એવી કિંમત કે જે px = 0 જવાબ આપે. એટલે કે x ની એવી કિંમત મેળવો કે જેનાથી બહુપદીનું સમાધાન થાય, એટલે px નો જવાબ 0 મળે. તો ઉદાહરણ તરીકે હું અહીંયા તમને x બરાબર લખી આપું છું -1. જ્યારે તમે આ બહુપદીની અંદર x બરાબર -1 મૂકશો ત્યારે -1 + 1 એટલે જવાબ શું આવશે? 0. -1 મૂકીએ છે, જવાબ 0 આવે છે. એ માટે આ x બરાબર -1 ને બહુપદીનું શું કહેવાય? તો બહુપદીનું શૂન્ય કહેવાય. હવે પ્રશ્ન એ થાય કે બહુપદીને કેટલા શૂન્યો હોય? તો બહુપદીને ઘણા બધા શૂન્યો હોઈ શકે છે. એ બહુપદી ઉપર આધાર રાખે છે. એટલા માટે આપણે બહુપદીના જે શૂન્યોની સંખ્યા જ શોધવી છે. શૂન્યો કયા કયા છે એ આપણે પછીના લેક્ચરમાં જોઈશું, પછીના ટોપિકમાં જોઈશું. પરંતુ અત્યારે આપણે 1 માર્ક્સ માટે એટલું ક્લિયર કરીએ કે અહીંયાથી બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલી હોય. માત્ર સંખ્યા જ 2 હોય, 4 હોય, 1 હોય, 5 હોય કે ગમે તેટલી હોય. તો એ કઈ રીતે નક્કી કરી શકાય? તો આ બે મેથડ રહી એની. તો આપેલ બહુપદી પરથી, એટલે કે તમે જેવી બહુપદી તમને આપી છે px, એ બહુપદી ઉપરથી જોઈને જ તમે કહી દો કે ભાઈ આટલા શૂન્યોની સંખ્યા થાય એની. અથવા તો એ બહુપદીનો આપણને આપેલો હોય આલેખ અને આપણે એ આલેખ પરથી શોધવાનું થાય. બરાબર? બે મેથડ. બહુપદીના શૂન્યો શોધવાની, બહુપદીના શૂન્યોની સંખ્યા શોધવાની બે રીતો. એક, આપેલ બહુપદી ઉપરથી જ આપણે ડાયરેક્ટ શોધી લઈએ. નંબર 2, બહુપદીનો જે આલેખ આપ્યો છે એ આલેખ ઉપરથી આપણે નક્કી કરવાનું રહે. હવે આપેલ બહુપદી પરથી કઈ રીતે નક્કી કરવું, તો એની ચર્ચા કરી લો. માની લો કે આપણે ગઈકાલે શીખી ગયા કે આપણે કઈ રીતે બહુપદીના ભાગ પડ્યા હતા. તો ભાઈ એકઘાત, દ્વિઘાત અને ત્રિઘાત, આ ત્રણ પ્રકાર પાડ્યા હતા. આ ત્રણ પ્રકાર આપણે શાના આધારે પાડ્યા હતા? તો આપણે બહુપદીની ઘાત પરથી પાડ્યા હતા. આ પ્રકાર શાના આધારે પાડ્યા હતા? તો બહુપદીની ઘાતના આધારે આપણે આ ત્રણ પ્રકાર પાડ્યા હતા. તો હવે શું સમજવાનું છે? બહુપદીની ઘાત શું? તો બહુપદીમાં આવેલા ચલની મહત્તમ ઘાત. માની લો કે બહુપદીમાં જે ચલ આપ્યું છે, x છે, y છે કે t છે, એ ચલની મહત્તમ ઘાતને આપણે બહુપદીની ઘાત કહીશું. અને હવેથી અહીંયાથી નોટ ડાઉન કરી લેજો કે બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલી હોય? તો શૂન્યોની સંખ્યા બરાબર બહુપદીની જેટલી પણ મહત્તમ ઘાત હોય એ બરાબર બંને સરખા થાય. એનો મતલબ એ કે માની લો કે આપેલી બહુપદીમાં બહુપદીની ઘાત 2 છે, તો એના શૂન્યોની સંખ્યા કેટલી થઈ જશે? 2. 3 છે તો શૂન્યોની સંખ્યા કેટલી થઈ જશે? 3. 4 હોય તો શૂન્યની સંખ્યા કેટલી થઈ જાય? પ્રશ્ન ઘણી વખત પરીક્ષામાં એવો પૂછાયેલો છે કે ભાઈ n ઘાત વાળી બહુપદી, કઈ બહુપદી છે ભાઈ? n ઘાત વાળી બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલી થાય? n ઘાત વાળી બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલી થાય? તો બહુપદીની ઘાત કેટલી છે? n. તો જવાબ શું આવશે? n. શૂન્યની સંખ્યા કેટલી? n. 4 ઘાત હોય તો કેટલા? 4. તો આ એક ખાસ ટોપિક યાદ રાખવાનો છે કે બહુપદી ઉપરથી કઈ રીતે નક્કી કરવું? તો બહુપદીની જેટલી પણ ઘાત હોય એટલા જ એના શૂન્યોની સંખ્યા થાય. જોઈ લઈએ થોડાક ઉદાહરણો જેનાથી વધારે ક્લિયર થાય. બહુપદી આપી છે px = 3x + 7. અહીંયા બહુપદીની ઘાત કેટલી છે? 1 જ. તો અહીંયા શૂન્યોની સંખ્યા કેટલી થઈ જશે? તો અહીંયા બહુપદીના શૂન્યોની સંખ્યા થઈ જશે 1. હવે એક કઈ છે? એક એ શૂન્ય કયું છે એ આપણે પછી જોઈશું. અત્યારે આપણે માત્ર સંખ્યા જોઈએ. ચલો, અહીંયા બહુપદીની ઘાત કેટલી થાય? તો મહત્તમ ઘાત ક્યાં છે? 2. તો મહત્તમ ઘાત 2 હોય તો અહીંયા શૂન્યની સંખ્યા કેટલી થાય? તો શૂન્યની સંખ્યા 2 થાય. અહીંયા કેટલી થઈ જશે? px = x³ + 1. તો ચલ કયો છે? x. મહત્તમ ઘાત કેટલી? 3. તો અહીંયા આપણે શૂન્યની સંખ્યા કેટલી લઈશું? તો શૂન્યની સંખ્યા લઈશું આપણે 3. આ જોઈએ px = 3x ની 3 ઘાત, 2x ની 4 ઘાત, 4x² + 1. મહત્તમ ઘાત કેટલી છે? 4. તો અહીંયા શૂન્યોની સંખ્યા કેટલી થઈ જશે? 4. ક્લિયર? ઉદાહરણ આપણે એ જ રીતે લીધા છે. px = 7x ની 5 ઘાત - 1. કેટલા થઈ ગયા? 5. તો શૂન્યોની સંખ્યા કેટલી થઈ ગઈ? 5. ઓકે, સો આઈડિયા ક્લિયર કે જેટલી મહત્તમ ઘાત હોય એટલા જ એના શૂન્યોની સંખ્યા થાય. હવે આપણે નેક્સ્ટ ટોપિક જોવો છે. હવે નેક્સ્ટ ટોપિક આપણે શું કીધું હતું? પહેલો ટોપિક આપણે શું કીધું કે ભાઈ શૂન્યોની સંખ્યા, બહુપદીમાં શૂન્યોની સંખ્યા કઈ રીતે નક્કી કરી? તો આપેલ બહુપદીની ઘાત ઉપરથી. હવે આપણે આલેખ પરથી નક્કી કરવું છે. શેના ઉપરથી નક્કી કરવું છે? આલેખ પરથી. હવે સમજો, બહુપદીનો આલેખ તમને આપેલો હશે. એ આલેખને આપણે યામ સમતલમાં દર્શાવીએ આ રીતે. તો આ x અક્ષ થઈ જશે તમારી, અને અહીંયા ઊભી હશે, બરાબર છે, એ આપણની y અક્ષ થઈ જશે, અને અહીંયા થઈ જશે ઉગમ બિંદુ.
હવે ખાસ તમારે બહુપદી ચેક કરવાની છે, ખાસ તમારે બહુપદી ચેક કરવાની છે મિત્રો. માર્ચ 2019ના પેપરમાં બહુ મોટો એક પ્રશ્ન પૂછાઈ ગયો હતો આના ઉપરથી, બરાબર. એની ચર્ચા અત્યારે કરું છું કે આપણે બહુપદી જોવાની છે કે બહુપદી કયા ચલમાં આવેલી છે, બહુપદી કયા ચલમાં આવેલી છે. આ વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે, કયા ચલમાં આવેલી છે. જો px ઇઝ ઇક્વલ ટુ y લખ્યું હોય તો બહુપદી કયા ચલમાં આવેલી છે, તો બહુપદી ચલ x માં આવેલી છે. કયા ચલમાં? ચલ x માં. પરંતુ જો py ઇઝ ઇક્વલ ટુ x લખેલું હોય તો બહુપદી કયા ચલમાં આપેલી છે, તો ચલ y માં આવેલી છે. ક્લિયર? px ઇઝ ઇક્વલ ટુ y હોય તો કયો ચલ હોય? x હોય. અને py ઇઝ ઇક્વલ ટુ x હોય તો ચલ કયો હોય? y હોય. ક્લિયર? હવે સમજો આવું કેમ લખ્યું કે જો તમારી બહુપદી ચલ x માં આવેલી છે તો તમારે x અક્ષને ધ્યાનમાં લેવી, અને જો તમારી બહુપદી ચલ y માં આવેલી છે તો તમારે y અક્ષને ધ્યાનમાં લેવી. ક્લિયર? બહુપદી px ઇઝ ઇક્વલ ટુ y ચલ x માં આવેલી છે તો x અક્ષને ધ્યાનમાં લેવી, py ઇઝ ઇક્વલ ટુ x ચલ y માં આવેલી છે તો y અક્ષને ધ્યાનમાં લેવી. હવે સમજો x અક્ષને ધ્યાનમાં લેવી એટલે હવે આપણે આ બહુપદીનો શું દોરીશું, તો બહુપદીનો આલેખ દોરીશું. હવે આલેખ કેવો હોઈ શકે? તો માની લો કે આલેખ એનો સીધી રેખા પણ હોઈ શકે, બરાબર છે. આલેખ એનો પરવલય પણ હોઈ શકે, અથવા તો આલેખ કોઈ અનિયમિત આકારનો પણ હોઈ શકે. ક્લિયર? આલેખ વિશે આપણે ચર્ચા કરી ચૂક્યા છે. સુરેખા હશે તો સીધી રેખા, અને દ્વિઘાત હશે તો પરવલય હશે, ઉપર કે નીચે. હવે અનિયમિત હોય તો હવે જોવાનું છે કે આ આલેખ જો ચલ x માં હોય તો x અક્ષને કેટલી વાર છેદે છે, x અક્ષને કેટલી વાર છેદે છે, એટલે કે x અક્ષ પરથી કેટલી વાર પસાર થાય. જો ચલ x માં હોય તો x અક્ષને જેટલી વાર છેદે અથવા તો x અક્ષ પરથી જેટલી વાર પસાર થાય એટલા એના શૂન્યોની સંખ્યા થાય. માની લો કે 2 વાર પસાર થાય છે તો 2, 3 વાર પસાર થાય છે તો 3, એકે વાર પસાર નથી થતો તો 1 જ. ક્યારે? x અક્ષને. જો y અક્ષ હોય તો આપણે y ધ્યાનમાં લેવાનું. માની લો કે અત્યારે જસ્ટ એક્ઝામ્પલ તરીકે હું લઉં છું કે ભાઈ ચલ x માં કોઈ બહુપદી આપેલી છે, ચલ x માં કોઈ બહુપદી આપેલી છે. યાદ રાખજો રકમમાં લખ્યું હશે px બરાબર y ના આલેખ માટે, તો px બરાબર y નો આલેખ છે. આ આલેખ માની લો કે આ રીતે જઈ રહ્યો છે. ભાઈ ચલ કયો છે? x. તો કઈ અક્ષ ધ્યાનમાં રાખીશ? x. x અક્ષ પરથી કેટલી વાર પસાર થયો? 1, 2 અને 3. તો અહીંયા શૂન્યોની સંખ્યા કેટલી થઈ જશે? 3 થઈ જશે. ક્લિયર? કેમ કે અહીંયા px બરાબર y આપેલું છે, ધ્યાનમાં લેજો. px બરાબર y આપેલું હોય તો જવાબ 3 આવે. પરંતુ જો અહીંયા py બરાબર x આપેલું હોય, py બરાબર x એટલે કયો ચલ ધ્યાનમાં લેવાનો? y. તો કઈ અક્ષ ધ્યાનમાં લેવાની? y. તો y અક્ષ આપણે ધ્યાનમાં લેવો પડે. તો y અક્ષ છે ત્યાં, બરાબર. તો y અક્ષ પરથી કેટલી વાર પસાર થાય છે? 1 જ વાર. તો અહીંયા શૂન્યની સંખ્યા કેટલી મળશે? 1 જ મળશે. તમને પરીક્ષામાં ગમે તે એક જ આપેલું છે કે ભાઈ px બરાબર y હોય અથવા તો py બરાબર x હોય. જો px બરાબર y આપેલું હોય તો જવાબ આવશે તમારો 3, અને py બરાબર x આપેલું હશે તો જવાબ આપેલો હશે તમારો 1. ક્લિયર? તો એકવાર ફરીથી આટલું રિપીટ કરી લેજો. આપણે જઈએ ઉદાહરણો તરફ. જોઈ લઈએ અહીંયા ઉદાહરણો. તો અહીંયા જે આલેખ આપ્યો છે એ px બરાબર y નો આલેખ છે. px બરાબર y નો આલેખ છે એટલે અહીંયા ચલ કયો હશે? ચલ હશે તમારો x, અને અક્ષ આપણે કઈ ધ્યાનમાં લઈશું? આપણે x અક્ષને ધ્યાનમાં લઈશું, બરાબર. જો અહીંયા પ્રશ્ન રિપીટ થાય, ચેન્જ થાય કે py ઇઝ ઇક્વલ ટુ x, તો તમારે કયો ચલ ધ્યાનમાં લેવાનો? y, અને કઈ અક્ષ ધ્યાનમાં લેવાની? y. ઓકે, તો અહીંયા આપણે px બરાબર y ઉપરથી ચાલીએ. અત્યારે કોમન px બરાબર y જ પૂછાય છે મોટા ભાગે. 2019ના પેપરમાં મેં તમને કીધું કે ત્યાં py બરાબર x હતું તો બધા છોકરા x ને લખીને આવ્યા હતા. ઓકે, હવે જુઓ x અક્ષ પરથી કેટલી વાર પસાર થાય છે? 1, 2 અને 3. તો અહીંયા શૂન્યોની સંખ્યા કેટલી થઈ ગઈ? 3. બહુ સિમ્પલ છે. કેટલી વાર પસાર થશે? 1 અને 2. અહીંયા 1 અને અહીંયા 2. પછી એવું નથી વિચારવાનું કે આ વળીને પાછો આવશે. અહીંયા દેખાય છે કેટલું? 2. તો શૂન્યોની સંખ્યા અહીંયા કેટલી થઈ ગઈ? 2. અહીંયા જુઓ 1, 2, 3 અને 4. ટોટલ 4 વખત પસાર થયો, 4 વખત છેદ્યું તો 4. અહીંયા જુઓ ભાઈ x અક્ષ પરથી પસાર જ નથી થતો, એક પણ વાર પસાર નથી થયો, તો શૂન્યની સંખ્યા કેટલી છે? 0 છે. પણ ક્યારે? યાદ રાખજો, હું ખાસ ફોકસ કરી રહ્યો છું px બરાબર y. જો તમને આટલું આવડી ગયું છે તો તમારો અહીંયાથી 1 માર્ક કન્ફર્મ થઈ ગયો છે. 100% 1 માર્ક્સનો પ્રશ્ન પૂછાય જ છે ત્યાં. સો ખાસ એનું રિવિઝન કરી લેજો. જો તમારી જોડે બુક હોય તો સ્વાધ્યાય 2.1 ખાસ જોજો. 2.1માં આ જ પ્રકારના પ્રશ્નો આપ્યા છે. બની શકશે તો હું એક ક્વેશ્ચન્સ તમને પ્રોવાઈડ કરીશ. થેન્ક યુ સો વેરી મચ ફોર અટેન્ડિંગ ધ ક્લાસ. સી યુ ઇન ધ નેક્સ્ટ ક્લાસ વેરી સૂન. જય હિન્દ એન્ડ જય ભારત.